બારડોલી તાલુકાના ધામદોડ ગામના સાંઈ મંદિર હોલ ખાતે સુરજલા યુથ કોંગ્રેસની પ્રથમ કારોબારી યોજાઈ હતી। ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ વિશ્વનાથ વાઘેલા તેમજ પ્રભારી મોહમ્મદ સાજીદની અધ્યક્ષતામાં યોજાયેલ યુથ કોંગ્રેસની કારોબારી બેઠકમાં આગામી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ તેમજ બેરોજગારીના મુદ્દે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી। આ યુથ કોંગ્રેસની કારોબારી બેઠકમાં સુરજલાના કોંગ્રેસ અગ્રણીઓ તેમજ યુવા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા। એમાં તો ખાસ કરીને દરેક ગામડે ગામડે જઈને દરેક નવે નવ તાલુકામાં ફરીને લોકો વચ્ચે કોંગ્રેસની જે વિચારધારા છે અને તમામ જે આજે ભારતીય જનતા પાર્ટીના જે કુશાસન ચાલી રહ્યું છે, જે મોંઘવારીનો મુદ્દો છે, આજે બેરોજગારીનો મુદ્દો છે, આજે તમે જોઈ શકો છો કે રેલવેની પરીક્ષાની વાત લઈ લો, આજે 2.5 કરોડ લોકો આજે આંદોલન પર ઉતર્યા છે। આજે આપણા ગુજરાતની જ અગર વાત કરીએ તો છેલ્લા 3 વર્ષથી આજે પેપર ફૂટે છે એના વિશે આજે કોઈ કંઈ બોલતું નથી। આજે તમે કોઈ પણ જગ્યા પર લઈ લો, કોઈ નાનામાં નાનો યુવાન લઈ લો, એ લોકોને આજે નોકરી મળવાની સંભાવના તો કે નાના બરાબર છે। આજે 3 વર્ષ આપણે આજે ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરીએ તો તેમાં પણ આજે વ્યક્તિના પેપર આજે ફૂટી જાય છે, સરકારે એના પેપર ફૂટી દે છે, તો એનું આપણે એ મુદ્દા લઈને મોંઘવારીના અને તમામ આવા બેરોજગારીના મુદ્દા લઈને અમે ગામડે ગામડે જઈને યુવાનોને કોંગ્રેસ પાર્ટીમાં જોડવાનો પ્રયાસ કરીશું। 5 વર્ષ પછી ગુજરાત યુથ કોંગ્રેસની ચૂંટણી યોજાય છે। પ્રદેશ લેવલ, જિલ્લા લેવલ અને વિધાનસભા લેવલ પર તમામ કાર્યકર્તાઓની અને હોદ્દેદારોની નિમણૂક થઈ ચૂકી છે। ત્યારે હું અને અમારા રાષ્ટ્રીય પ્રભારી મોહમ્મદ શાહિદજી મધ્ય ગુજરાત અને સાઉથ ગુજરાતના પ્રવાસે છીએ। 26 જાન્યુઆરીએ આણંદ અને ખેડાથી શરૂ થયેલો આ પ્રવાસ આજે સાઉથ ગુજરાતના છેલ્લા જિલ્લા એવા બારડોલી સુરત જિલ્લામાં આજે ઉપસ્થિત છીએ। સુરત જિલ્લા યુથ કોંગ્રેસની વિસ્તૃત કારોબારીમાં અમે આવનારા સમયની રણનીતિ નક્કી કરવા માટે ઉપસ્થિત છીએ। સુરત જિલ્લાની તમામે તમામ વિધાનસભા પર વિધાનસભા પ્રમુખ અને વિધાનસભા ઉપપ્રમુખની નિમણૂક થઈ છે, ત્યારે અમે એમને આગામી કારોબારી નિમણૂક કરવા માટેની પણ પરમિશન આપવાના છીએ। એક એક વિધાનસભામાં નવા જે યોગ્ય કાર્યકર્તા હોય એમની નિમણૂક થાય, તમામ સમાજના લોકોની નિમણૂક થાય એ પણ અમે ધ્યાન રાખીશું, અને આવનારા સમયમાં તમામ જિલ્લા પંચાયત સીટ, તાલુકા પંચાયત સીટ, ગ્રામસભા સીટ અને બુથ સમિતિ સુધી યુથ કોંગ્રેસના કાર્યકર્તાની નિમણૂક થશે। ગુજરાતમાં બેરોજગારી વધારે છે યુવાનોમાં, કયા પ્રકારની? ગુજરાતમાં નહીં અને સમગ્ર ભારતમાં પણ બેરોજગારી 45 વર્ષની ટોચ ઉપર છે। જે સરકાર યુવાનોને દર વર્ષે 2 કરોડ રોજગાર આપી શકે કોઈને સત્તા પર આવ્યા હતા, એમણે 2 કરોડ રોજગાર હજુ સુધી 7 વર્ષની અંદર ટોટલ 2 કરોડ રોજગાર નથી આપ્યા। જે રોજગાર 1 વર્ષમાં આપવાની વાત હતી 7-7 વર્ષ થઈ ગયા પણ હજુ રોજગારના કંઈ ઠેકાણા નથી। જે યુવાનોએ પોતાનો પહેલો વોટ નરેન્દ્ર મોદીની જૂઠી વાતોથી અંજાઈને આપ્યો હતો, એ યુવાન આજે પોતાની જાતને નરેન્દ્ર મોદીથી અને ભારતીય જનતા પાર્ટીના શાસનથી પોતાની જાતને છેતરેલો મહેસૂસ કરે છે અને એની સામે લડી લેવાના મૂડમાં છે।